अमेरिकाना ह्यूस्टनमां हिट एंड रनो बनाव बनता गुजराती युवकनुं मौत थयुं। 24 वर्षीय मृतक दर्शील मूळ पाटणનો રહેવાસી હતો અને ટ્યુરિસ્ટ વિઝા પર અમેરિકા ગયો હતો। સિગ્નલ બંધ જોઈ દર્શીલ રોડ ક્રોસ કરી રહ્યો હતો અને તે દરમિયાન અચાનક સિગ્નલ ખુલી જતા ગાડીએ ટક્કર મારી હતી। ગંભીર બાબત તો એ છે કે યુવકને ટક્કર મારીને આગળ વધી ગયેલી એ કાર પાછળ એક બાદ એક કુલ 14 ગાડીઓ દર્શીલ પર ફરી વળી। પરિજનોએ ફોન કરતા અજાણ્યા વ્યક્તિએ ફોન ઉપાડ્યો અને પરિજનોને અકસ્માતના સમાચાર આપ્યા હતા। એ વિઝા વિઝા માટે ફરવા માટે ગયો હતો, એને પણ મારા પર ફોનથી વાત કરી વિડીયો કોલથી અને મને કહ્યું કે પપ્પા ત્યાં મને સારું ફાવે છે અને મને મારા મિત્રો પણ છે ત્યાં અને મને બહુ જ ફરવાની મજા આવે છે, મને પણ ઈચ્છા છે કે પપ્પા તમે પણ અહીં ફરવા માટે આવો, એ મારા જોડે વાત કરતો હતો। ત્યાર પછી કોઈ મારી જોડે વાત થઈ નથી એની। દીકરાનું કમકમાટી ભર્યું મોત થયાના સમાચાર સાંભળી પરિવાર પર આપ ફાટી પડ્યો। રાજકીય આગેવાનો, મંત્રીઓ અને અમેરિકામાં સ્થિત ભારતીય દૂતાવાસે મૃતદેહને વતન લાવવાના પ્રયાસો હાથ ધર્યા હતા, પરંતુ કમકમાટી ભર્યા મોત બાદ યુવકનો મૃતદેહ વતન લાવી શકાય તે સ્થિતિમાં ન હોવાનું પીએમ રિપોર્ટમાં ખુલાસો થયો હતો। હવે પરિજનો અમેરિકા જઈ પોતાના વહાલ સોયા દીકરાના અંતિમ સંસ્કાર અમેરિકામાં કરશે। દરરોજ આપણી આસપાસ એકાદ વિચિત્ર પ્રકારની ઘટનાઓ બનતી રહે છે, ત્યારે આવો જ એક અજીબ કિસ્સો વલસાડમાં બન્યો હતો। શહેરના અબ્રામા વિસ્તારમાંથી પસાર થઈ રહેલ ડમ્પરનું ટાયર અચાનક જ જોટામાંથી છૂટું પડી ગયું। વલસાડનો અબ્રામા વિસ્તાર ટ્રાફિકથી સતત ધમધમતો રહે છે, ત્યારે આ રોડ પરથી એક લોડેડ ડમ્પરનું ટાયર જોટામાંથી અલગ પડી ગયું હતું। જોકે ચાલકે તાત્કાલિક અસરથી ડમ્પરને ઊભું રાખી દીધું હતું અને કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ। આ ઘટનાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે। રાજકોટની ધર્મસિંહજી કોલેજ કેમ્પસમાં આવેલી એક હોસ્ટેલ વિદ્યાર્થીઓ માટે ડરામણી હોસ્ટેલ બની। આ હોસ્ટેલમાં રાત્રે સૂતા સમયે વિદ્યાર્થીઓને મોતનો ડર સતાવે છે। આ હોસ્ટેલમાં સરકારી મેડિકલ કોલેજમાં એમબીબીએસના પ્રથમ વર્ષના 100 જેટલા વિદ્યાર્થીઓ રહે છે। છેલ્લા કેટલાક દિવસથી આ હોસ્ટેલમાં છતમાંથી પોપડા પડી રહ્યા છે અને એ પણ જે રૂમમાં વિદ્યાર્થીઓ રહે છે તેમાં। તાજેતરમાં જે રૂમમાં છતમાંથી પોપડા પડ્યા ત્યાં જ નજીક એક વિદ્યાર્થી સૂતો હતો। જો પોપડા થોડા આમતેમ પડ્યા હોત તો સૂતેલા વિદ્યાર્થીને ગંભીર ઈજા પહોંચી હોત। અન્ય વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે તેઓને રાત્રે સૂતા પણ ડર લાગે છે, કારણ કે રાત્રે સૂતી વખતે છતમાંથી પોપડા તેમના માથે પડવાનો ડર તેમને લાગે છે। શહેરના યાજ્ઞિક રોડ પર ધર્મેન્દ્રસિંહજી કોલેજ કેમ્પસમાં સર લાખાજી રાજ હોસ્ટેલ આવેલી છે। આ હોસ્ટેલનું નિર્માણ 1941માં એટલે કે 82 વર્ષમાં પહેલા જામ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓ માટે કરાવવામાં આવ્યું। ત્યારથી લઈને અત્યાર સુધી સમયાંતરે યોગ્ય સમારકામ ન થયું હોવાથી અત્યારે હોસ્ટેલના હાલ બેહાલ છે। જો આપ જોઈ રહ્યા છો તે બોડેલી તાલુકાના વાંટા ગામથી હરકપુર જતા માર્ગના છે, જે છેલ્લા એક વર્ષથી લગભગ 8-10 ગામના લોકો અવર જવર કરવાની સમસ્યા ભોગવી રહ્યા છે। શિયાળા અને ઉનાળાના સમયે ગ્રામ પંચાયત દ્વારા લોકોને અવર જવર માટે નદી કિનારાની પાસે ડાયવર્ઝન અપાયું છે, તે પણ ઓરસંગ નદીમાં પાણી આવી જતા ધોવાણ થઈ ગયું, જે રસ્તો પણ હવે રાહદારીઓ માટે બંધ થઈ ગયો। વાંટા અને બોડેલી જવા માટે એક સીધો અને ટૂંકો માર્ગ હતો, જે બંધ થતા રાહદારીઓ ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે। વાંટા ગામની સામે જ ખડકલા ગામ આવેલ છે, જે 1 કિલોમીટરના અંતરે આવેલું હોવા છતાં આ બે ગામના લોકોને એકબીજાના ગામે જવા માટે લગભગ 10 કિલોમીટરનો ફેરો ફરવો પડે છે। આ તરફ ગેડિયા અને બીજા અન્ય ગામોના લોકોને પણ જો બોડેલી જવું હોય તો 20-25 કિલોમીટરનો ફેરો ફરવો પડે છે। રસ્તો બંધ થતા રાહદારીઓને હાલાકી પડી રહી છે, સાથોસાથ ખેડૂતોને એટલી જ તકલીફ પડી રહી છે, ખાસ કરીને વિદ્યાર્થીઓને પણ સામે કાંઠે જવામાં ભારે મુશ્કેલી પડી રહી છે।